ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, યસ, આજે સ્ટ્રીટ ફૂડ દાબેલી બનાવવાના છે. લગભગ બધાને ભાવતી હોય ને બધાએ ખાધી હોય. જો આ મસાલો જોઈને તમને લાગે કે ઘરે બનાવેલો છે, એકદમ સ્ટ્રીટ ટેસ્ટનો જ બનાવીશું. એની સાથે આ સલાડ પણ બનાવીશું. ગ્રીન ચટણી પણ મેં બનાવી છે. ગ્રીન ચટણીની રેસીપી નથી આપી, એ બધાને આવડતી હોય. આ મસાલા સીંગ પણ આપણે ઘરે બનાવીશું. આ એનો દાબેલીનો મસાલો પણ આપણે ઘરે જ બનાવવાના છે. એટલે કે આપણું આ જે રેસીપી છે ને એ વિડીયો ભલે થોડો લાંબો છે પણ એટલી સરસ ને એટલી ટેસ્ટી બનશે ને ફ્રેન્ડ્સ. તો ચોમાસામાં હું બહારનું ખાવું ને એના કરતાં તમે આ રેસીપી ઘરે ટ્રાય કરી શકશો. અને હું તમને ગેરંટી આપું છું કે આ દાબેલીનો મસાલો યુઝ કરીને જો તમે દાબેલી બનાવશો ને તો એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ જ ટેસ્ટ આવશે અને બહુ જ સરસ બનશે. અને આ મસાલાને તમે લાંબો સમય સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો, એટલો સરસ મસાલો છે અને બીજામાં યુઝ પણ કરી શકાય. તો સૌથી પહેલાં દાબેલીનો મસાલો બનાવવાના છે. તો એના માટે આ બધા ખડા મસાલા છે. ધાણા છે, જીરું છે, બાદિયા છે, એલચો છે, તજ, લવિંગ, મરી છે અને એનાથી આપણે આ બનાવવાના છે મસાલો. તો 1 ચમચી તેલ મૂકવાનું. ઘણા લોકો શેકીને પાછળથી તેલ નાખે છે, પણ તેલ તમે ગરમ કરીને આ રીતે મસાલો બનાવશો ને તો તેલ એક ખુદ પોતે પ્રિઝર્વેટિવનું કામ કરશે. આપણે અથાણામાં કોઈ દિવસ કાચું તેલ નાખીએ છીએ? નથી નાખતા ને, આપણે ગરમ કરીને જ નાખીએ છીએ. તો બસ આ જ રીતે તમારે પહેલાં ધાણા જીરુંને વલિયારી એને 2 મિનિટ માટે શેકવાની છે. એને થોડી શેકાતા વાર લાગશે, પછી બાકીના ખડા મસાલા અંદર ઉમેરવાના છે. તો આ બાદિયા અને ઇલાયચો છે, એ પછી આપણે તજ, લવિંગ અને મરી નાખવાના છે. હજુ આપણે કોપરાનું ખમણ અને તલ પણ ઉમેરવાના છે, પણ એ પછી હમણાં નથી ઉમેરવાનું. બસ હવે તજ, લવિંગને મરી નાખ્યું અને એને પણ તમારે થોડીક વાર શેકી લેવાની છે. હવે છેલ્લે ગેસ બંધ કરવાના 10 સેકન્ડ પહેલાં જ તમારે અંદર તલ ઉમેરી દેવાના છે અને કોપરું તો ગેસ બંધ કરીને તમે નાખશો ને તો પણ અંદર શેકાઈ જ જવાનું છે. બસ એટલે તલ અને કોપરાને તમારે છેલ્લે ઉમેરવાના છે. હવે આપણો આ શેકાઈ ગયો છે મસાલો, એ ઠંડો પડે ને ત્યાં સુધી આપણે મસાલા સીંગ રેડી કરી દઈએ. એના માટે 1 ચમચી આ કાશ્મીરી લાલ મરચું છે, અડધી ચમચી ચાટ મસાલો છે, 1 નાની ચમચી કાળા મરીનો પાવડર છે અને 1 ચમચી સંચળ છે, એટલે કે બ્લેક સોલ્ટ. એ બધું તમારે બરાબર મિક્સ કરી લેવાનું. હવે વઘાર્યા કે નાના તાંસવામાં 1 જ ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. બહુ તેલ નથી ઉમેરવાનું, ફક્ત ખારી સિંગને કોટ થાય એટલું જ. પહેલાં ખારી સિંગ તમારે ઉમેરવાની, એટલે જે પેલું તેલ છે ને એ બધું એને કોટ થઈ જશે અને આપણો મસાલો સરસ એની પર ચોંટી જાય. બસ બહુ કશું નહીં, 1 જ મિનિટમાં તમારી સરસ મસાલા સિંગ રેડી થઈ જશે. બસ આ બધું કોટ થઈ જાય ને એટલે મસાલો નાખીને તમારે તરત ગેસ બંધ કરી દેવાનો છે. એકદમ મસ્ત તમારી આ મસાલા ખારી સિંગ રેડી થઈ ગઈ. હવે એને કાઢીને સાઈડ ઉપર રાખો. હવે આપણા દાબેલી મસાલા માટેના શેકેલા જે ઇન્ગ્રીડિયન્ટ હતા ને એ ઠંડા પડી ગયા છે. પહેલાં આપણે એને ગ્રાઇન્ડ કરીશું, પછી બાકીના અંદર મસાલા ઉમેરવાના છે. તો એમાં મેં મસાલા સાથે 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે, 1 નાની ચમચી મેં અંદર સૂંઠનો પાવડર, આપણે આદું નથી ઉમેરતા હમણાં એટલે, અને 1/4 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ. ઘણા લોકો અંદર આંબલી નાખે છે, પણ આપણે કોઈ પણ એવી ભેજવાળી વસ્તુ અંદર ઉમેરવાના નથી. એટલે આપણો આ મસાલો બહુ લાંબો સમય સુધી તમે સારો રહી શકે, એટલે આપણે આંબલી પાછળથી યુઝ કરીશું. હવે જો આ શેકાઈ ગયું, હવે એમાં 3 ચમચી જેટલું તમારે કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી આપણું રેગ્યુલર લાલ મરચું એ ઉમેરી અને તમારે એને ફરી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એટલે આપણું જે મરચું જે છે એ મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે જો તમારે આ મસાલામાં કશું બાઇન્ડિંગની જરૂર નહીં પડે. હજુ આપણે અંદર તલ અને કોપરાનું ખમણ ઉમેરવાના છે. તો 1 ચમચી જેટલા તલ ઉમેરીશું અને એટલા જ આપણે કોપરાનું ખમણ ઉમેરીશું. આપણો એકદમ ફર્સ્ટ ક્લાસ તમારો આ દાબેલીનો મસાલો રેડી થઈ ગયો ફ્રેન્ડ્સ. અને જો તમે ફ્રીજમાં રાખશો ને તો લગભગ 4 મહિના સુધી આ મસાલાને કંઈ નહીં થાય, અને બહાર રાખશો તો 1 થી 1.5 મહિનો સુધી આ મસાલો એકદમ કમ્પ્લીટ અને સરસ રહેશે. કારણ કે આમાં કશું આપણે મોઇશ્ચર નથી ઉમેર્યું અને આપણે તેલમાં જ આ મસાલો શેક્યો છે. તો આપણી સીંગ રેડી થઈ ગઈ, આપણો મસાલો પણ રેડી થઈ ગયો. હવે આપણે દાબેલીનું સ્ટફિંગ બનાવીએ. તો સૌથી પહેલાં 2 ટેબલસ્પૂન જેટલો મસાલો એક બાઉલમાં લઈ અને એમાં 3 ચમચી જેટલી આ ગળી ચટણી ગોળ આંબલીની હોય ને એ તમારે અંદર ઉમેરી દેવાની છે. અને થોડુંક કન્સિસ્ટન્સી સેટ કરવા માટે પાણી ઉમેરવાનું, એટલે કે એની એક પેસ્ટ બનાવી દેવાની છે. આ લિક્વિડ બનાવવાનું, એ લિક્વિડને તમારે 5 મિનિટ સાઈડ ઉપર
રહેવા દો. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી દીધી છે. એક મરચું લીધું હતું, નાનો પીસ આદું. હવે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ઉમેરી અને એમાં આદુ મરચાંની પેસ્ટને સાંતળી લીધી છે. એ સંતળાઈ જાય એટલે બીજો કોઈ જ મસાલો, ના જીરું ના ધાણા, કશું નહીં. થોડા લીલા ધાણા અને આપણી આ જે પેસ્ટ રેડી કરી હતી ને એ પેસ્ટ તમારે ઉમેરી દેવાની છે અને આ પેસ્ટને 2 મિનિટ સુધી થવા દેવાની. હવે આપણે જે બટાકા ઉમેરવાના છે ને એની માપનું થોડુંક મીઠું તમારે ઉપર નાખવાનું. હવે જો તેલ છૂટું પડીને આપણો આ મસાલો સરસ શેકાઈ ગયો છે. મેં 250 ગ્રામ બટાકાને બાફી અને મેશ કરીને રેડી રાખ્યા હતા. તો એ બટાકા જે છે એ મેશ કરેલા એ તમારે આમાં ઉમેરી દેવાના છે. આપણું જે આ ગ્રેવી રેડી થઈ ને મસાલાની, દાબેલી મસાલાની, બસ એમાં તમારે ઉમેરી અને બધું જ બરાબર હલાવી અને મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં અમુક વસ્તુ એવી છે કે ધારો કે મસાલો છે, સિંગ છે, એ બધું તમે સવારે રેડી કરીને ફ્રીજમાં મૂકી શકો. ઇવન બટાકા પણ કુકરમાં બાફીને મેશ કરીને તમે મૂકી શકો. સાંજે સવારે થોડું સ્ટફિંગ જ રેડી કરવાનું રહે. હવે લીલા ધાણા અને થોડી સિંગ ઉમેરી. ફ્રેન્ડ્સ, જુઓ તમે આનો કલર જોઈને તમને લાગે કે આ ઘરે બનાવેલું સ્ટફિંગ છે. એકદમ પરફેક્ટ સ્ટ્રીટ સ્ટાઇલ જ બનશે. હવે એને આપણે સર્વ કરવા માટે સાઈડ ઉપર કાઢી લઈએ. તો આવી રીતે મેં તો નોનસ્ટિક પેનમાં જ સ્પ્રેડ કરી દીધું છે. એની પર તલ, કોપરાનું ખમણ, અંદર દાડમના દાણા અને લીલા ધાણા એ મૂકી અને એને ગાર્નિશ કરવાનું. જો તમારી પાસે તૂટી ફૂટી હોય ને તમને ભાવતી હોય તો તમે યુઝ કરી શકો. મેં આજે નથી લીધી. જો એકદમ પરફેક્ટ આપણું રેડી થઈ ગયો છે ને મસાલો. તો ચલો હવે આપણે દાબેલીને શેકી પણ લઈએ. તો એના માટે આવી રીતે ક્રોસમાં તમારે બંને કાપવાના છે. જે શેપના બન તમારે ત્યાં મળતા હોય એ. હવે એમાં સૌથી પહેલાં એક સાઈડ ઉપર આપણે ગળી ચટણી અને એક સાઈડ ઉપર આપણી લીલી ચટણી. તો આપણે લીલી ચટણી અને ગળી ચટણી બંને અંદર લગાવવાની છે. તો પહેલાં ગળી ચટણી, પછી લીલી ચટણી અને પછી એની ઉપર જે આપણે આ સ્ટફિંગ રેડી કર્યું છે ને એ તમારે અંદર મૂકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તો આ રીતે તમારે જેટલું વધારે ભરશો ને તો એ પ્રમાણે ટેસ્ટ સરસ આવશે, પણ બહાર ના નીકળી જાય એ રીતે. બસ હવે ઉપર થોડીક મસાલા સિંગ ફરીથી મૂકી દો. જો તમે ડુંગળી ખાતા હોય તો આ સ્ટેજ ઉપર મસાલા સિંગ સાથે ડુંગળી પણ મૂકી શકો. પણ આજની રેસીપી આપણી નો ઓનિયન નો ગાર્લિક રેસીપી છે. તો બસ આ જ રીતે બધા બન ભરી અને હવે આપણે એને શેકી લઈએ. તો ચલો આપણે 1 ચમચી જેટલું તેલ મૂક્યું છે અને આમાં તેલ પછી આપણે થોડું બીજું પણ મૂકીશું. બસ હવે એ તેલ મૂકી અને આપણે બધા બંને પહેલાં ઉલટા મૂકવાના છે શેકવા માટે, પછી એને પલટાવવાનો. પલટાઈ અને એકદમ થોડા ક્રિસ્પી થાય. હજુ આપણે ઉપર બટર પણ છેલ્લે સ્પ્રેડ કરવાના છે, પણ બટર ઓછું વાપરવું પડે અને ક્રિસ્પી થાય એ રીતે બટર છેલ્લે થોડુંક ઉપર લગાવવાનું. બાકી તેલમાં શેકી લેજો. અને જો તમને તેલના ના ભાવે તો બટર એનો ઓપ્શન છે, પણ બટર ઓછું ખાતા હોય તો આ એક ઓપ્શન છે. તમને જે રીતે ફાવે એ રીતે ફ્રેન્ડ્સ તમે આ દાબેલી બનાવજો. એકદમ પરફેક્ટ સ્ટ્રીટ સ્ટાઇલ જ ટેસ્ટ આવશે. તો ચલો એની સાથે એક સલાડ રેડી કરીએ. તો મેં 1 ટેબલ સ્પૂન જેટલા દાડમના દાણા લીધા છે, 1 ટેબલ સ્પૂન જેટલી ડુંગળી સમારેલી અને 1 ટેબલ સ્પૂન જેટલી મસાલા સિંગ લીધી છે. એમાં થોડુંક જ મીઠું, અડધી ચમચી ચાટ મસાલો અને લીલા ધાણા. ફ્રેન્ડ્સ, આ સલાડ દાબેલી સાથે તમે ટ્રાય કરી જોજો. બહુ જ સરસ લાગે છે અને એક થોડુંક હેલ્ધી વર્ઝન પણ છે, પણ ટેસ્ટ વાઇઝ આ સલાડ તમે મિસ ના કરતા. હવે આ છે આપણી નાયલોન સેવ. ચલો આપણી દાબેલી શેકાઈ ગઈ છે. એને આવી જ રીતે સેવમાંથી કોટ કરી લો. અને આવી રીતે ના ફાવે તો હાથથી પણ તમે લગાવી શકો. તમને જે રીતે ફાવે એ રીતે પણ સેવ લગાવી દેજો. ફ્રેન્ડ, જો આ રીતે પણ લગાવાય. બસ તમે દાબેલી પર સેવ લગાવી અને હવે ચલો આપણે એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તો મારી દાબેલીની રેસીપી તમે ચોક્કસથી એકવાર તો જરૂર ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. અને હું તમને ગેરંટીથી કહું કે તમે ડિસઅપોઇન્ટ નહીં થાવ. ફક્ત તમારે એકવાર ટ્રાય કરવાની જરૂર છે. ફ્રેન્ડ્સ, મસાલો બહુ જ સરસ બને છે અને દાબેલી પણ બહુ સરસ બને છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને ગમી હોય મારી રેસીપી તો તમારા ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આપણી સર્વિંગ માટેની રેડી થઈ ગઈ છે. હવે રિયલમાં આપણે કેવી રીતે ખાવાના છે તો ગ્રીન ચટણી છે, આ સ્વીટ ચટણી છે, આપણું સલાડ છે. તો જો આ રીતે તમે એ દાબેલીને એન્જોય કરી શકશો. થેન્ક યુ.